અને ઓલા ક્યાંક જવું હોય ને ધીમા અમે સીતારામ કેમ છો બધા મજામાં જઈશો ગયા આપણે વાડીએ તો આજે આપણે ફૂલ ધોકાર વરસાદ થઈ ગયો એટલે મીંડા હવે આપણે વરસાદને વાડીએ આવ્યા તો અહીંયા તો ભાઈ બધું પલરી ગયું હોય અને વાવણી જેટલો વરસાદ થઈ ગયો હોય કુંડીમાં એટલું પાણી ભરાઈ ગયું વરસાદનું જો ભરાઈ ગયું ને તોય આપણે ચાલુ કરી દીધી છે દાળની મોટર કે વાય ભરાઈ જાય થોડી ઘણી આપણે મોટર ચાલુ કરી રાઉસ કરવા હાટું અને અહીંયા પપ્પાએ લબાચો બધું બાયણે કાઢ્યો ઓળીમાં બધું સાફ કરે છે પપ્પા આ બાજુ જો વરસાદ સારો થઈ ગયો જો ખાબચિયા ભરાઈ ગયા એટલે ભાઈ વરસાદ જોરદાર થઈ ગયો આપણે અને હવે કંઈક વાવતર કરવાનું વિચારી છે વાવતર કરી દેવું છે વાવતર એટલે થઈ જાય તો અને આજે થોડુંક વાતાવરણ છે પકડાઈ ગયું છે જો વાદળા વરસાદના હે ને એટલે આજે ભાઈ છે ને વરસાદ આવશે એવી શક્યતા છે એવી વરસાદ આવે કે નથી આવતો પણ કન્ટિન્યુ વિડીયોમાં બનતા રહેજો તમને મજા જ આવશે જો ખેતર છે ને પલળી ગયા ને આટલો આમ જુઓ તમે હાવ ધોકા રેગડા નીકળી ગયા પાણી હાલતું થઈ ગયું આ જો કુંડું ભરાઈ ગયું જો કુંડું છે ને ભરાઈ ગયું છે વરસાદ કેવો પડ્યો જોરદાર વરસાદ પડી ગયા આને તો ખાબોચિયા ભરાઈ ગયા હો આમાં વરિયા પડી ગયા કેવું લાગે નહીં હા એને પારો કર્યો અહીંયા આમ પારો હોય કેવું જો હોય એને પારો હોય માખી ચૂસ બધું ઉલારી જ નાખવું બહુ વરસાદ મારો થઈ ગયો પહેલાંમાં વાવેતર કરવું છે રોજડું આવેલું અરે અહીંયા આમ ફરીને આવ્યું હોય છે ગા વાંય હગડ હતા ત્યાંથી તો આમ ગયું હતું જો અત્યારે આપણે છે ને વાડીએ આવીને અને પાછા વર્ગી ગયા તુડેર વાવવા વાડીએ તો આપણે જો વરસાદે સારો પડી ગયો અને હવે વાવવાની છે તુડેરનું બી જો લેવા
કંઈક ટુડેનું બીજ કલર કલર વાળું આવા કલરનું થાય ને આવા કલરનું કંઈક આવા થાય. કલરનું વયું તો આવા કલરનું થાય ને એવા કલરનું થાય. હું એવા કલરનું થઈ જાય. આવા કલરનું વયું છે તો આવા કલરનું થાય ને એવા કલરની ટુડે થાય. આવી ગુલાબી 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 કુકા ગુલાબી. ગુલાબી અને ચોરી જો કેવી થઈ ગઈ, ધૂળ ચડી ગઈ. હવે તો કંઈક સારી થઈ ગઈ, પહેલાં તો ભરી જતી હતી. હવે તો કંઈક જોરદાર થઈ ગઈ. અને આપણું વાવવાનું છે દાંતીને લઈને પારે પારે છે ને આપણે ટુડર વાવવાની. સોયાબી સરસ થઈ ગયા, સોયાબી જોરદાર થઈ ગયા. વડા થઈ ગયા, પાણી વધી જવાનું છે, પીરા પીરા પાંદડા થઈ હમણાં છે ને ઉરિયા નાખી દેવું એટલે કાંઈ ભાગ છે. ભૂકા કાઢીને એ થતું સોયાબીન. અને મંજા ફૂકો મારો વરસાદ થઈ ગયો ભાઈ. આખા દાહોલિયા કરી જાત. કેના ગામમાં વરસાદ છે કમેન્ટ કરીને કહેજો. અમારે તો થઈ ગયો વરસાદ ને વાવણી થઈ ગઈ સારી, પાણી હારા કાઢી નાખ્યા. તમારા ગામમાં કેવો વરસાદ છે કહેજો. અમારા ગામમાં જાજો પડી ગયો નહીં, જાજો કાઢી આમ જો પછાટે છે ને બહુ હજી એવો ઉકળાટ છે કે ગરમી એવી થાય, ઉકળાટ એવો છે ને વાદળા જો કેવા છે. એટલે હજી વાદળા ને એવું તો હવાનો તડકો નીકળ્યો નથી. આજ તો તડકો છે જ છે નહીં, પણ આજ ગરમી બહુ છે. બુસ્કોટ પલળી ગયો એટલે હવે ચોરા બહુ મસ્તીના થઈ ગયા. હા હાલો તો હાલો વાવવા માંડી, નકર પછી થકાઈ જાય. વરસાદ આવી જાય ને કઈડ ફાટવા માંડશે અને પારે પારે વળગી જાય. થોડુંક વાવવાનું રહી ગયું. મસ્તીનો લુક થઈ ગયો જો. ચાલ કેવું લીલું કાસ દેખાય. મારા કાકાની ઓયડી કરે અંજુ બેઠી. હાલે હાલો હાલો તો હવે આપણે વાવવા માંડી. હા ભાઈ હવે અંદર ચઈ કે બાઈને અહીંયા પડી હતી વા મેં કેવી વાત ખરી. તઈ ખાતર કાલ નાખતા હતા વો મોર ખાતર નાખે ની વાહ દવા હાટે. મને તો વરસાદ આવી ગયો એટલે બધું કામ રેડી કરતી. એને બે ફેરી ખાતર નાખી દીધું. એટલે જ મેં બોલ્યો હાલ્યું કઈ નથી આગળ. ઈ તો હું કીધું લાગે છે મેં તો કઈ જોયું નહીં, મેં કીધું ઓલે હાલ્યું. જો ભાઈ વરસાદ આવે દેખાય. આમ વરસાદ જાય. આમ કઈ નથી. આ બીજા કઈક આવે ભાગે ભા આવે આવવા તો દે. હવે આવે જો પા ગઈ જાય હવે ભાગાય કા. હા આવવા દેજો, કોઈ એમ ના કહેતા કે હવે નથી જોતો. આવવા દેજો વરસાદ. ખાટલો એમાં હમણાં જોજે હમણાં ના આવ્યો. કોણ વિશાલ? જો ભાઈ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. અમારે ટુડર વાવી દીધી અને પાણી પી ગયા. ભગવાને પાણી પાઈ દીધા. માંડવી વાવવા દે ને કામ થઈ ગયો. હે ઓલા મહેશ પાસેથી લેતો જાય બિલ.
વિન્યા પણ બિલ લેવે નહીં. बस मीटिंग ले आओ बताओ करना જો ડૂચો જાય ये देखो सबसे बड़ा वाला बीच सबसे बड़ा वाला. આમ અમારે હોય છે કે આ જેવા ભાઈ આ નથી ને હો હાલો કલેક્ટર જ હોય ગઈ. हेलो हाँ नदी પાણીનો માહોલ જોવો તમે, ધોમ વરસાદ ડૂચા કાઢી નાખે. આ બધે ખાતા એવા તમે હારા આમતા નીકળે છે બેઠા બેઠા બધે ખાતા એમ સારું જ છે કે એમ કે હા પણ ક્યાંક જવું હોય ને ત્યાં બીજા માટે છે ને ઓ કઈ આપણે તને ખબર ને ત્યાં ટાઈમ પૂરો ભરવો પડે. હારા ઓર દે હાલો કે ગિંદર જઈને આવડા લાઈન તૂટી તો કરી લેવું કામ 2 કલાકનું જોઈએ, જવું પડે. હું દીપલો એને રાતે 2 વાગે જતા ઉઠી ઉપરથી કંઈક એવું કામ હોય ને વરસાદ રહી જાય ને રાતે 2 વાગે ઉઠીને જવાનું અને જાતા રેનકોટ પહેરીને અમે. લાગે હું કાંઈ નહીં હવે ધીમા આવી આ હે લપક લખી સ્લો મોશન માં આવવાનું